નમસ્તે મિત્રો, હું છું હિતેશ બાવરવા અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતી. મિત્રો, આજે હું તમને એક એવી વેબસાઇટ બતાવીશ જેની મદદથી તમે એક ક્લિક દ્વારા કોઈ પણ ફોટાને બેકગ્રાઉન્ડને દૂર કરી શકશો. મિત્રો, ફોટાના બેકગ્રાઉન્ડને તો તમે ફોટોશોપની મદદથી પણ દૂર કરી શકો છો, પણ તેમાં તમારે ફોટાને ક્રોપ કરવો પડે છે, થોડી મહેનત અને સમય લાગે છે. આજે હું તમને જે વેબસાઇટ બતાવીશ તેમાં તમે ફોટાને અપલોડ કર્યા પછી માત્ર એક ક્લિક દ્વારા તે ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર થઈ જશે અને તે ફોટાને તમે PNG સ્વરૂપે ડાઉનલોડ કરી શકશો અને તે ફોટાને કોઈ પણ જગ્યાએ ઉપયોગ પણ કરી શકશો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી એક વિનંતી છે કે હજી સુધી તમે મારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોની નીચે હેલ્પ ઇન ગુજરાતી લખેલ છે તેની નીચે સબસ્ક્રાઇબનું બટન છે તેને પ્રેસ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી જે વિડીયો મારી ચેનલ ઉપર અપડેટ થાય તેનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તમારું બ્રાઉઝર ઓપન કરો. બ્રાઉઝર ઓપન કર્યા બાદ ઉપર www.remove.bg આટલું ટાઈપ કર્યા બાદ એન્ટર આપો એટલે તમે જોઈ શકો છો કે વેબસાઇટનું પેજ ઓપન થઈ ગયું છે. મિત્રો, અહીં ફોટાને તમે એક ક્લિક દ્વારા બેકગ્રાઉન્ડ દૂર કરી શકશો અને તે પણ ટોટલ ફ્રી રીતે. આ વેબસાઇટ તદ્દન ફ્રી છે. કોઈ પણ ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર કરવા આ વેબસાઇટનો ઉપયોગ કરી શકો છો. તમારે જે ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર કરવું છે એને અહીંથી સિલેક્ટ કરી શકો છો, અથવા તો તે ફોટાની લિંક URL લખેલું છે તેના ઉપર ક્લિક કરી અહીં લિંક કોપી કરી પેસ્ટ કરી ઓકે આપવાથી પણ દૂર કરી શકો છો. આપણે અહીં અપલોડ ઇમેજ ઉપર ક્લિક કરશું. અહીં મેં 2 ફોટો રાખેલા છે, એનું બેકગ્રાઉન્ડ આપણે દૂર કરશું. સૌપ્રથમ ફોટાને સિલેક્ટ કરો, ઓપન ઉપર ક્લિક કરો એટલે થોડીક મિનિટમાં ફોટો અહીં અપલોડ થઈ જશે. આ તમારા ઇન્ટરનેટની સ્પીડના આધારે થોડો ટાઈમ લાગી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર થઈ ગયું છે. આ ફોટાને અહીં તમે એડિટમાં જઈ અલગ અલગ અહીંયા બેકગ્રાઉન્ડની થીમ્સ આપેલી છે એ પણ તમે રાખી શકો છો. તમે મિત્રો જોઈ શકો છો ફોટાનું બેકગ્રાઉન્ડ કેટલી સુંદર રીતે રિમૂવ થઈ ગયું છે. અહીં તમે ક્લિક કરી જે તે ફોટાનું આ બેકગ્રાઉન્ડ પણ રાખી શકો છો. તમને ગમે તે બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી શકો છો, અથવા તો આ ટાઈપનો ફોટો પણ તમે ડાઉનલોડ કરી શકો છો કે ક્રોપ કરેલો ફોટો ગમે ત્યાં તેનો ઉપયોગ કરી શકો. અલગ અલગ થીમ્સ બેકગ્રાઉન્ડની આપેલી છે તે તમે રાખી શકો છો. જે થીમ્સમાં તમારે ફોટો જોતા હોય એ થીમ્સ રાખી ડાઉનલોડ કરી શકો છો, અથવા તો બેકગ્રાઉન્ડ વિનાનો જ ફોટો ડાઉનલોડ કરવો છે તો અહીં ચોકડી ઉપર ક્લિક આપો. આ જે ફોટો છે બેકગ્રાઉન્ડ દૂર થયેલો તેની સાઈડમાં અહીંયા ડાઉનલોડની બટન છે એના ઉપર ક્લિક કરો. ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે અહીં ફોટો ડાઉનલોડ થઈ જશે. આપણે એને ઓપન કરશું. મિત્રો, તમે જોઈ શકો છો કે ફોટાનું બેકગ્રાઉન્ડ ક્લિયર રીતે દૂર થઈ ગયું છે. આપણે એક બીજા ફોટાને અપલોડ કરી એનું બેકગ્રાઉન્ડ દૂર કરીશું. અપલોડ ઇમેજ ઉપર ક્લિક કરો. પીસીમાં જે ફોટો પડેલો છે જેનું બેકગ્રાઉન્ડ દૂર કરવું છે ફોટાને સિલેક્ટ કરો, ઓપન ઉપર ક્લિક કરો. મિત્રો, અહીં પણ તમે જોઈ શકો છો કે કેટલી સુંદર રીતે ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર થઈ ગયું છે. તમે આ ફોટાને કંઈ બીજું બેકગ્રાઉન્ડની મદદથી સેટ કરવા માંગતા હોય તો એડિટ ઉપર ક્લિક કરશું. અહીંયા બ્લરની અમુક ઇફેક્ટ આપેલી છે. આ ક્લિયર છે, આ બ્લરવાળી ઇફેક્ટો છે બધી. આ ઇફેક્ટ રાખી તમે બ્લરવાળી કોઈ પણ બેકગ્રાઉન્ડની ઇફેક્ટ સિલેક્ટ કરી શકો છો. એના ઉપર ક્લિક કરવાથી તમે જોઈ શકો છો કે બ્લરવાળી ઇફેક્ટ શો થાય છે. તમે અહીંથી જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રાખવું હોય તે ફોટાનું બેકગ્રાઉન્ડ રાખી શકો છો. આ ટાઈપનો ફોટાનું બેકગ્રાઉન્ડ રાખવું હોય તો એ પણ સિલેક્ટ કરી તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો
એક મેસેજ ડિસ્પ્લે ઉપર આવે તો ડાઉનલોડ ઇમેજ ઉપર ક્લિક કરો. અહીં તમારા ફોટો આવા બેકગ્રાઉન્ડ સાથેનો ડાઉનલોડ થઈ ગયો છે. ઓપન ઉપર ક્લિક કરી તમે જોઈ શકો. જો મિત્રો કેટલી સુંદર રીતે ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર કરી એ ફોટાને એક બીજા જ બેકગ્રાઉન્ડમાં પણ તમે રાખી સેવ કરી શકો છો. મિત્રો આ વેબસાઇટની મદદથી તમે કોઈ પણ ફોટાને બેકગ્રાઉન્ડ દૂર કરી શકો છો. મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા મિત્રોને શેર કરો. તેમને પણ ફોટાના બેકગ્રાઉન્ડ દૂર કરવામાં આ વેબસાઇટ ઉપયોગી થશે. મિત્રો ફોટોશોપમાં તમારે બેકગ્રાઉન્ડ દૂર કરવું હોય તો ફોટાને ક્રોપ પણ કરવો પડે છે અને ઘણો ટાઈમ પણ લાગે છે. અહીં માત્ર તમે એક જ ક્લિક દ્વારા ફોટાના બેકગ્રાઉન્ડને દૂર કરી શકો છો. આભાર.